દીપ લાગે. મંદિર ભોજી કાઢ નહીં ભાઈ. ત્રણ કેમેરા વાળો બોલો ડોક્ટર સાહેબ. હાલો અહીંયા ક્યાં અવાજ આવે ડોક્ટર બોલો. તમે સકાયો કે એવું થાય ઈ બયું ઘડે બોલે પાછા. દીપ ડોન પલાળવાયો દીપ પલાળવાયો. નાસ્તો કરવા છે દાવા તેડો હવે હવે તમે ઊંઘ નથી આવવાનું કે તો કે નહીં ડરે તો કાંઈ નહીં.
दुकाने है पप्पा दुकाने है तेरे पप्पा